चैप्टर नंबर 10 रेखा फीचर मार्टिन अगत्य चैप्टर दरेके दरेक वक्त एक कॉमन बात बराबर यानी फॉर्म्युलाओ याद रखनी कंडीशन साथ पूरी वाक्य रचना साथ उगम बिंदु मे पसार वल उगम बिंदु मे लंब अंतर ढाल बिंदु समीकरण बे बिंदु आपेला हो तो ढाल बे बिंदु आप रेखा बड़ी कंडीशन हो अक्ष बराबर अंतखंड वालों बधु से बराबर एना याद रखो अने एवं नहीं खाली आ चैप्टर मैं याद रखो फीचर में तेरे खूब उपयोगी अगत्य चैप्टर है। ओके चलो अत्य जो ये प्रश्न है उगम बिंदु में पसार थी अने वाई इक्वल एम एक्स प्लस सी साथ थीटा मापन कोण से रेखा समीकरण बिंदु आप रेखा समीकरण आप शोधवा बराबर है मतलब के आने साथ एक थीटा है टूंक में शू कि बिंदु से ढाल जो है डेफिनेटली ढाल मारे जुए थोड़ी स्केच आप थोड़ा धारो कि आ कोई एक रेखा है आ धारो कि एल वन रेखा जो उगम बिंदु मे पसार थी अने आ एल टू रेखा जी आप रेखा है y is equal to mx plus c, ओके जे आ रेखा से उगम बिंदु मे अच्छा बिंदु अपन आप मैं आगे शू रही है मैं ढाल जो ढाल मे जो तुम ढाल मे तो मे पसार थत हूँ रेखा समीकरण शोधी क्लियर तो अपन ने एक थीटा पर आप तमने धारो कि आ थीटा मापन खूण बने दरी दे धारो कि एल वन नो ढाल एम वन है एल टू नो ढाल बापत है एल टू नो ढाल एम एल वन एल टू वच्चे एल वन एल टू रेखाओ बच्चे खूण थीटा है क्लियर तो ये सूत्र प्रमाण टेन थीटा बराबर एम वन माइनस आई एम वन प्लस एम वन इंटू एम क्लियर अगर तुम जाओ सूत्र एम वन माइनस एम टू बराबर प्रमाण आप ढाप पहले ढाप माइनस बीजो ढाप अने नीचे बने ढाप वन प्लस बने ढाप नंबर आ सूत्र प्रमाण तो मना मधु कोई वस्तु बहार आए तो हमेशा बे शक्यता पहलू टेन थीटा इज इक्वल टू एम वन माइनस एम वन प्लस एम वन इंटू एम और एक वक्त माइनस वन क्लियर पहली शक्यता है शक्यता नंबर एक आप टेन थीटा माटे टेन थीटा एम वन इंटू एम टेन थीटा इज इक्वल टू एम वन माइनस एम क्लियर चलो आप अगले आनो ढाल आप एम वन धारे बराबर एम वन सूत्र न करता बनाव मैं एम वन सूत्र तो आप नाम ले नाम ले तो अगले एम प्लस आ एम बदले टेन थीटा इज इक्वल टू आप बदले एम वन तो था मेरी पास आ एम वन माइनस एम वन टेन क्लियर चलो आम एम वन सूत्र एम वन कॉमन काट એટલે કે એમ વન એટલે વન માઇનસ થીટા આના છેદમાં એમ વન બરાબર એમ પ્લસ ટેન થીટા હવે એમ વન કોમન કાઢી લીધા વધે વન માઇનસ ટેન થીટા ઠીક છે આ પહેલી શક્યતા માટે આપણને એમ વનની કિંમત મળી હવે એ પ્રમાણે બીજી શક્યતા માટે બીજી શક્યતા એટલે માનમાંથી બહાર આવે કે વધ પ્લસ ને વધ માઇનસ माइनस टेन थीटा इज इक्वल टू एम वन माइनस एम
अपॉन वन प्लस एम वन इंटू ए। नीचे ऊपर अब आ जाए तो माटे माइनस टेन थीटा माइनस एम वन एम टेन थीटा इज इक्वल टू एम वन है ना एम बराबर। हवे फरीदी पास एम वन सुपर कर ला एम वन ना बाजी ले ओके ना बाजी ले आओ तो एम वन इट्स जो माइनस एम वन माइनस एम वन एम टेन थीटा माइनस एम था और प्लस टेन थीटा क्लियर। चलो अब अभी एम वन कॉमन कर दो तो एम वन कॉमन काट सो लाख पदा ना छेद में अँ आगे माइनस एम प्लस टेन थीटा कॉमन काढ़ा એટલે કે માઇનસ વન માઇનસ એમ ટેન થીટા બરાબર છે। ઉપરથી પણ માઇનસ કોમન નીચેથી પણ માઇનસ કોમન એમ વન માઇનસ કોમન એટલે આવું થઈ જાય માઇનસ ટેન થીટા છેદમાં માઇનસ કોમન તો વન પ્લસ એમ ટેન ક્લિયર। ચાલો આ માઇનસ માઇનસ પ્લસ ટેન છે હવે તમે જો ધ્યાનથી એમ વનની એકથી બધા એમ એમ અહીંયા ગાડી પ્લસ અહીંયા ગાડી માઇનસ ટેન થીટા નીચે વન વન પ્લસ બરાબર તો માટે ડાયરેક્ટ એમ બરાબર એમ આપણે પ્લસ માઇનસ થયું આ એમ એમ ના એમ આ પ્લસ છે ના માઇનસ છે પ્લસ અને માઇનસ બાકીનું એમ એ જ છે ઓકે। એ પ્રમાણે વન આ માઇનસ ના પ્લસ તો પ્લસ અને માઇનસ ટેન થીટા તો મને આ પ્રશ્ન બરાબર। હવે ઉગમની ગમતી પસાર થતો રેખાનું સમીકરણ બરાબર માટે આપણે એલ વન જેવાનું જ પ્રશ્ન પૂછેલો હોય કે એલ વનનો ઢાળ આપણે ધારેલો એમ વન છે બરાબર છે તો અહીંયા ગાડી આ એમ વનની મને કિંમત મળી ગઈ। હવે હું એ ઢાળ બિંદુ સમીકરણને આધારે હવે ઢાળ બિંદુ ઉપરથી બરાબર છે માટે એલ વનનું समीकरण y y1 डाल m1 x x जो बिंदु में दिपसा जाए એટલે આપણ 0 આપણ 0 y 0 m1 એટલે આપણે જે શોધીએ પર m પ્લસ ઓર માઈનસ tan થીટા અને 1 પ્લસ ઓર માઈનસ tan થીટા અને x minus 0 ओके यहाँ पर दिया y is equal to m plus or minus tan theta 1 plus or minus tan theta x आपने सिंपल ले लो तो y upon x is equal to m plus or minus tan theta 1 plus or minus tan theta clear। तो जे માગે સમીકરણ છે એ આપણને પ્રાપ્ત થયું ઓકે। ખાલી સાધન ઉપર શાંતિથી આપવાનું છે કોમ્પ્લિકેટેડ કારણ કે આ કિંમત આપણને અજ્ઞાત પદો સ્વરૂપમાં આપેલી છે અજ્ઞાત પદો સ્વરૂપમાં આપેલી હોય ત્યારે હંમેશા સાધન રૂપ થોડું કોમ્પ્લિકેટેડ લાગે કારણ કે કિંમત ના હોય અંદર એટલા માટે થોડું વિશેષ લાગે પછી તમે સમજ છો તો કંઈ અઘરું છે નહીં ઓકે। ચાલો એના પછીનો ક્વેશ્ચન છે માઇનસ એક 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 પાંચ ને જોડતી રેખા એક્સ વત્તા વાય બરાબર ચાર રેખા કયા ગુણોત્તરમાં વિભાજન કરશે ગુણોત્તર મતલબ કે એમ અને એમ શોધવાનું છે બરાબર એ તમે જાણો છો ઓકે। તો એ કારણે આપણે જ્યારે ગુણોત્તર શોધો ને આપણે ખાલી કોઈ લેમડા ગુણોત્તર વિભાજન કરે છે કયા ગુણોત્તર વિભાજન કરે છે લેમડા કારણ કે આપણું એમ અને એમ બે કિંમત શોધીએ ને આપણે એટલા માટે એમ છે તો એમ બરાબર આપણે લેમડા ધારી લઈએ અને બીજું પણ સૂત્ર શોધેલું તો સૌથી પહેલાં હું આકૃતિ બનાવું તો મને વધારે આઈડિયા આવશે ધારો કે કોઈ રેખા છે અહીંયા આગળ બિંદુ એ માઇનસ એક બિંદુ બી પાંચ અને સાત અહીંયા આગળ કોઈ બીજી રેખા છે આવી લીજીએ આપણને આપી છે બરાબર ચાર અહીંયા આગળ કાપે કાપા જો ટૂંકો થાય તો ટૂંકો થઈ જાય ઓકે।
आगे धारो कि बिंदु पी से जेना क्षण वाय थी जाए बराबर एक क्षण वाय मैं मड़ी जाए रेखा नींद गोटो तो मैंने किमत पर सभी बताइए कि चलो ये भी रेखा खंड ये भी रेखा खंड आ रेखा ये से नाम पूछो हाँ क्या रेखा क्या ए लेमड़ा केम एटलो लेमड़ा लखो छो पण लेमड़ा केम एक छेदमो कई ना होय एटले गुणोत्तर मतलब कि छेदमो कई ना होय एक लखाय गुणोत्तर मां विभाजन करे छे क्लियर तो तमने आजकल तमने आवड़े छे सूत्र याद छे ने पीएच वाय इज इक्वल टू लेमड़ा एक्स टू आ एक्स वन वाय सरलता माटे धारी लो एक्स टू वाय टू क्या छे लेमड़ा एक्स टू એટલે કે પાંચ લેમડા બરાબર છે પ્લસ એક્સ વન એટલે કે વન છેદમાં લેમડા પ્લસ ક્લિયર એ જ પ્રમાણે વાય વન ઉપર લખવાનું બરાબર છે એ જ પ્રમાણે વાય વન ઉપર લખવાનું પાંચ એટલે એમ ને એની કિંમત મૂકી તમે લખશો એટલે આઉટપુટ આ સુધી પાંચ લેમડા પ્લસ किंमत तो पांच लेमड़ा माइनस वन लेमड़ा प्लस वन बाय पांच लेमड़ा प्लस वन लेमड़ा प्लस वन चार कती चलो ताला से सबको चिंगड़ा का थी जाए तो पांच लेमड़ा माइनस वन पांच लेमड़ा प्लस वन इज इक्वल टू चार लेमड़ा प्लस આ બધી ગુણાકાર થઈ ગયો ટોટલ દસ લેમડા ઇઝ ઇક્વલ ટુ ચાર લેમડા આપણે નબાજી લઈ લો બરાબર આપણે છે નબાજી લઈ લો તો અહીં આગળ છ લેમડા ક્લિયર અહીંયા આગળ છ લેમડા પાંચ અને પાંચ દસ પાંચ બીજો પાંચ ચાર લેમડા ચાર આઠ લેમડા तो लेमड़ा बराबर चार भाग्या ना लेमड़ा बराबर एक जम बे तो माटे एक जम बे गुणोत्तर विभाजन कर सके ओके बराबर है तो आज क्वेश्चन छे एना पे બીજી રીતે પણ ગણી શકીએ ઓર બીજી પણ એક રીત છે જે શોર્ટકટ માટેની રીત છે ઓકે આપણે બીજી રીતની અંદર લખીએ હા ચાલો પછી લોકો બીજી રીતે ગણીએ આપણે જો બીજું સૂત્ર છે શોર્ટકટ સૂત્ર છે બીજી રીત ઓર સૂત્ર લખે કે એક્સ વન વાય અને બી એક્સ ટુ વાય ટુ કોઈ રેખા એ એક્સ બી વાય સી એ લેમડા જેમ એક ગુણોત્તરમાં વિભાજન કરે તો લેમડા પણ ઇઝ ઇક્વલ ટુ જો આ પહેલું બિંદુ આ રેખામાં મૂકી દેવાય
अच्छी रेखा दी थी प्रमाण, तो ए एक्स वन बी वाई वन सी छेद में पीछे बीजू बिंदु मुकवा छेद में ए एक्स टू बी वाई टू प्लस सी क्लियर। आज मैं तो प्रमाण में विचारी चलो तो मारे एमड़ा पर मारी है चलो सबसे पहले आपने रेखा पे एक्स वाई ना चार ओके ना रेखा प्रमाण में लाओ वो तो वाई अंदर ताकि हम तुम लोग मारो तो ये ना माइनस है प्लस है चार बार कर लिया माइनस चार ओके छेद में फरी थी पीछे भी तुम लोग मारो पांच सात माइनस चार पति कभी ना एक्स की जगह माइनस है वाई जगह एक फरी जब क्या ना प्यार बिंदु मुक्त पची बीजो बिंदु मुक्त बस बीजो बिंदु ये प्रमाण है पांच सात और माइनस चार तो ये हमारा वन एक ने कैंसर माइनस माइनस चार बार आठ तो ये हमारा अपन एक बराबर एक जीएम बी तो एक जीएम बी अंतर्म तो तुम जो रेखा पर बिंदु मुक्त ऊपर रेखा छेद में नीचे रेखा बिंदु मुकित आगे माइनस वन पर बोला बीजी दी है आ शॉर्टकट है तब आ रीते एक्जाम सीधू अँ सीधी किंमत मूक दिया मूको एम सीक्यू होती बतावनी होती नहीं सीधी आ किंमत मूकी दो आ किमत फरी मूको बने शो भगाकार करो जो मे ऑटोमेटिक सुधी जाए गुणता थी जात हो क्लियर। चलो એના પછી છે બહુ જ સરસ મજાનો ક્વેશ્ચન છે જો બિંદુ એક બે એક બે રેખા ચાર એક્સ સાત વાય વત્તા વાત જીરો થી રેખાની દિશામાં રેખાની દિશામાં મતલબ કે રેખાનું સમીકરણ છે એ જ્યાંથી પસાર થતી હોય એ અંતર શોધો ખબડી એટલે આ બિંદુ છે એ આની અંદર છે તમે જો ધ્યાન જો સૌથી પહેલાં તો આ બિંદુ એક અને બેને જે રેખામાં પૂછીએ તો એક્સ વાય બરાબર ઝીરો માં મૂકતા કિંમત મૂકું તો બે એક ઓછા બે બરાબર ઝીરો બીજો ઝીરો બરાબર ઝીરો મતલબ કે સમાધાન થાય છે આ મતલબ શું થઈ ગયો એક અને બે એ रेखा एक्स माइनस वाई बराबर जीरो पर छे मतलब क्या बिंदु आ अंदर छे क्लियर। हवे धारो कि आ मार्ग कापेली रेखा है आ रही रेखा है चार एक्स सात बार पांच बराबर जीरो हवे आ रेखा छे आ रही है टू एक्स y બરાબર છે એની અંદર તો આપણે બિંદુ છે એક અને બે તો અહીંયાથી અંતર શોધવું આ રેખાથી આનું અંતર મારે શોધવું છે તો શું થાય બોલો હવે આ રેખા અને આ રેખા બીજાને છેદે તમે સમજી જાઓ બંને છેદે એટલે ધારો કે આ બિંદુ બી છે તો આ બિંદુ મારે કોઈ શોધવાનું ક્યુ જો મને ક્યુ બિંદુ મળી જાય તો બંને વચ્ચેનું અંતર શોધવું દિશામાં દિશામાં અંતર શોધો પ્રશ્ન પૂછે આ બિંદુ આ રેખામાં છે દિશામાં દિશા સાથે કીધું મતલબ કે રેખા જ ખબડી એ રેખા જ્યાં જતી હોય તે દિશા ઉત્તર પૂર્વ પશ્ચિમ આપણને કંઈ ખબર નથી ઓકે હવે આપણે શું કરીએ રેખાનું આપણે છેદ બિંદુ ક્યુ માટે એટલે કે છેદ બિંદુ બંને રેખા ધારો કે આ એલ વન અને એલ ટુ તો રેખાઓ L1 અને L2 ક્યુમાં છેદે તો ક્યુ માટે અહીંયા આગળ ક્યુ માટે સૌથી પહેલા 2x માઇનસ y તો y is equal to 2x ને આપણે આની અંદર મૂકી દઈએ 4x પ્લસ 7y 5 બરાબર 0 માં મૂકતા બરાબર કરો આ તમે કહું કોઈ પણ રીતે એક્સ અને માઇનસ કિંમત આપણે શોધવા હોય તમને જે આવડતી હોય ચાર એક્સ અને ચલો
ભાઈની જગ્યાએ બે સાતુ ચૌદ અક્ષ વત્તા પાંચ નવ જીરો અહીંયા અઢાર અક્ષ તો એક્સ બરાબર માઇનસ પાંચ છેદમાં ક્લિયર. હવે મને એક્સ ની કિંમત મળી ગઈ તો વાયની કિંમત તો ખબર જ છે તો વાય ઇઝ ઇક્વલ ટુ પણ છે ટુ એક્સ તો એક્સ ની જગ્યાએ મૂકી દો તો વાય પાંચ દુ માઇનસ દસ છેદમાં અઢાર તો મને અહીંયા આગળ એટલું બિંદુ મળી ગયું માઇનસ પાંચ છેદમાં અઢાર અને માઇનસ દસ છેદમાં અઢાર પીક્યુ વચ્ચેનો અંતર શોધું તો અંતરસૂત્ર મદદથી ઓકે અંતરસૂત્રની મદદથી એટલે કે પીક્યુ વર્ગમૂળની અંદર પહેલા સાથે પહેલું એક માઇનસ એટલે પ્લસ પાંચ છેદમાં અઢાર નો વર્ગ એ છે ને એક સ્ક્વેરનો તફાવત નો વર્ગ એ પ્રમાણે વાય અમનો તફાવત અને વર્ગ પ્લસ ટુ માઇનસ ના દસ તફાવત એટલે અઢાર અને એનો વર્ગ ક્લિયર બરાબર અહીંયા આપણે લસાઈ લઈએ તો અઢાર એકા અઢાર ના પાંચ ત્રેવીસ છેદમાં અઢાર નો વર્ગ અઢાર દુ છત્રીસ ને દસ છત્તાલીસ અઢાર નો વર્ગ ઓકે ચાલો અંદર અંદર જો ત્રેવીસ દુ એટલે ત્રેવીસ અઢાર કોમન તો એક બરાબર ઉપર ત્રેવીસ દુ એટલે બે નો વર્ગ વધ્યા આ આપણે કોમન કાઢી લીધા ખબર ને ત્રેવીસ અને ત્રેવીસ દુ છેતાલીસ નીચે બધું કોમન ચાલો આ વર્ગમૂળમાંથી બહાર આવે છે ત્રેવીસ અને અઢાર વર્ગમૂળનો વર્ગ કેન્સલ અને આ વર્ગમૂળની અંદર પાંચ તો બંને વચ્ચેનું અંતર ત્રેવીસ રૂટ પાંચ છેદમાં અઢાર મળે સાધુ ભક્ત કોઈ તમને આવડે તમે અંદર કોમન સાધુ કહેવાય સિમ્પલ આવી રીતે તમે એને શોધી શકો છો ઓકે ચાલો બીજો ક્વેશ્ચન જોઈએ એના પછીનો જો બધા જ્યારે સરસ સરસ મજાના ક્વેશ્ચનો છે બહુ તમે સરસ સમજાવો તો જ શોધી શકો પ્રશ્ન પૂછેલા આપણને બિંદુ માઇનસ એક અને બેમાંથી પસંદ રેખાની દિશા શું મેં તમને દિશા હોય એટલે દિશા શોધવા મતલબ શું શોધવાનું રેખાનું સમીકરણ શોધવાનું ક્લિયર ચાલો હવે તમારી પાસે બિંદુ છે તમારે શું હોવું જોઈએ ઢાળ હોવો જોઈએ બિંદુ છે તમારી પાસે ઢાળ હોવો જોઈએ પસાર થતી રેખાની દિશા શોધો કે જેથી એ રેખા આ રેખા ના છેદ બિંદુથી માઇનસ એનું અંતર ત્રણ છે તો બંને વચ્ચેનું અંતર આપણે કહીએ એટલે આ માગેલી રેખા છે ચાલો આ માગેલી રેખા આ ધારો કે એલ અહીંયા કાઢે આ બિંદુ પી માઇનસ એક અને મારા શોધવું છે આ અહીંયા કાઢે કોઈ બિંદુ ક્યુ બરાબર છે જે આપણને આપેલી છે આપેલી રેખા એક્સ પ્લસ વાય ઇઝ ઇક્વલ ટુ ચાર ક્લિયર અને આ બંને વચ્ચેનું અંતર અહીંયા આ અંતર ત્રણ છે અહીંયાથી અહીં સુધીનું અંતર આ ત્રણ અંતર છે આ પણ આટલી માહિતી આપેલી છે એટલે ટૂંકમાં અંતર આપેલું છે શું આપેલું છે અંતર એનો ઉપયોગ કરીને તમારે આ રેખાના છેદ બિંદુથી મારે ઢાળ લેવો પડે બરાબર છે ચાલો તો હું ઢાળ માટે ચાલો તો એલ વન માગેલ રેખા છે આ એલ ટુ છે સિચ્યુએશન આવે બના પેલી તો કઈ રીતે શોધીશું આપણે એનો ઉપયોગ કઈ રીતે અંતરનો ઉપયોગ કરી જો હું છેદ બિંદુ શોધી લેવાનું અને છેદ બિંદુ ક્યારે મળે એલ વનનું આપણે સમીકરણ ધારી લેવું ધારો કે ધારો કે એલ વનનો ઢાળ ઇઝ ઇક્વલ ટુ ઢાળનો બિંદુ સમીકરણને આધારે વાય વાય વન એન એક્સ એક્સનો આપણે ઉપયોગ કરીએ તો વાયમાં વાય વાય વન તો બે એમ
एक्स प्लस ओके। तो भाई अपन समीकरण मिले जो मैंने एम मड़ी जाए तो अपने काम सरल थी जाए क्लियर। एम शोधवा छेदबिंदु छेदबिंदु आ रेखा आ रेखा छेदबिंदु शोधी आप y is equal to m x वत्ता एक वत्ता बे ने क्यों शोधी हमें तो मूक दी ने x वत्ता y बराबर चार मूकता मैं क्यों शोध अपनी नहीं है क्यों शोधवा सके चाले तो आ x જવાબ થઈ જશે તમારો ઓકે હવે એ શોધવા માટે એક્સ પ્લસ પ્લસ વાય વાય એટલે આખું આ પદ એમ એક્સ પ્લસ વન પ્લસ બે ઇઝ ઇક્વલ ટુ ચાર તમે જવાબ એક્સમાં કન્વર્ટ થઈ જશે બરાબર ચાલો એક્સ એમ એક્સ પ્લસ એમ છેદબિંદુ નો એક્સ અને વાય હોય છેદબિંદુ એક્સ અને વાય આપણે અહીંયા આગળ શોધવાના છે ક્લિયર। તો મને અહીંયા આગળ એક્સની કિંમત મળી ગઈ હવે એક્સની કિંમત મળી ગઈ ઓકે તો હું ફરીથી અહીંયા મૂકી દઉં અહીંયા આગળ મને આ એક્સ ઓલરેડી છે તો વાય ઇઝ ઇક્વલ ટુ માટે વાય ઇઝ ઇક્વલ ટુ આઈ એમ એક્સ પ્લસ વન પ્લસ ટુ છે આ એક્સની કિંમત હું આની અંદર ગોઠવી દઉં તો વાય એમ चलो टू माइनस एम वन प्लस एम प्लस वन प्लस टू क्लियर। तो भाई इज इक्वल वन चलो पहला अंदर लसाइए एट के एम टू माइनस एम अहियाँ लसा ઠીક છે ને અહીંયા લસા એટલે કે પ્લસ વન પ્લસ એમ આ બધા અહીંયા પણ ગુણાય પ્લસ ટુ પ્લસ ટુ એમ આખાના છેદમાં તો લસા લઈ લીધા અમે એમ ઓકે ચાલો અંદર અંદર એમ અને એમ કેન્સલ બે અને ત્રણ બે અને ત્રણ રવિ છે તો ત્રણ એમ પ્લસ બે બે વન પ્લસ એમ તો વાય ઇઝ ઇક્વલ ટુ પાંચ એમ પ્લસ બે વન પ્લસ એમ મને હવે આ વાય બિંદુ પણ મળી ગયું ક્લિયર। આપણે શું કર્યું મેં આ રેખાનું સમીકરણ ધારી લીધું કારણ કે મારી પાસે બિંદુ હતા પણ ધાર નહોતો એટલે એલ વનનો ધાર મેં એમ બધા કેમ આવું કરવું પડે કારણ કે આપણને બે બિંદુ છે નું અંતર આપેલું છે જે બિંદુ વચ્ચેનું શું આપેલું અંતર તો એ બિંદુ છે બીજું બિંદુ શોધવા માટે આપણે રેખાનો બધું એમ સ્વરૂપમાં હતું અને એમ બધા તમે કહી એમ આવી ગયા બધા એમ સ્વરૂપમાં આવી ગયા એટલે મેં આ રેખાનું સમીકરણ ધારે એક્સની કિંમત શોધી વાયની કિંમત શોધી ઓકે તો બિંદુ ક્યુ મને મળી તો બિંદુ ક્યુ એક્સ અને વાય તો એક્સની કિંમત માઇનસ એમ વન પ્લસ એમ અને ટુ પ્લસ પાંચ એમ વન પ્લસ એમ મને ક્યુ બિંદુ હવે જો ઇક્યુ વચ્ચેનો પણ અંતર આપી દીધું છે ઇક્યુ વચ્ચેનું શું પણ આપેલું છે અંતર કેટલું આપેલું છે ત્રણ આપણે અંતરસૂત્રનો ઉપયોગ કરીએ બરાબર છે અંતરસૂત્રનો ઉપયોગ કરીને એમની કિંમત શોધી હવે બરાબર ચલો હવે મારા જરૂર નથી એમ શોધવા માટેની વાત છે
बराबर त्रण तो पी क्यू नो वर्ग बराबर नो चलो पहलो घटक एच एच टू माइनस एम छेद वन प्लस एम प्लस वन एक्स एम नो तफावत प्रमाण भाई एम नो तफावत माइनस प्लस टू माइनस एम वन प्लस एम आप होल स्क्वायर वन प्लस एम नो होल स्क्वायर ये प्रमाण टू पांच एम टू माइनस टू एम अने वन प्लस एम नो वर्ग आप सब चलो अँम एम कैंसल अँ आगे ऊपर नौ नौ ये प्रमाण अगड़े बे बे कैंसल बराबर अँ आगे त्रण एम तो ऊपर थे नौ एम नो वर्ग नीचे पद आते गुणाकार एक नौ ओके आगे साथ गुणाकार एक वत्ता एम नो होल स्क्वायर चलो साथ वापराती है नौ प्लस नौ एम नो वर्ग चलो आजे था नौ साथ गुणाकार नौ वे टू वर्ग अठार नाइन एम नो ओके नाइन नाइन कैंसल तो अठार जीरो जीरो एम बराबर एमनी किंमत जीरो मिली तो माटे हमें तो एमनी किंमत जीरो मिली माटे आपणे जे ऑलरेडी रेखा समीकरण लखेलुं हतुं स्वतः रेखा एमां जलोनी दिशा पूछी ने मतलब के एनुं समीकरण शोधवानुं छे बराबर तो माटे एल वन समीकरण शुरू तो करो वाय माइनस टू एम अरे शुरू सौ पहला एम प्लस वन एम की किंमत जीरो मिली तो वाय माइनस बे जीरो साथ गुणाकार जीरो तो वाय माइनस बे बराबर जीरो तक खबर है ढाई एम जीरो मतलब के एक्स अक्ष ने क्यों वाय एक्स अक्ष ने समांतर वाय ढाल जीरो आ रीते वाय बराबर जब पसार करती रेखा क्लियर सारा एवं प्रेक्टिस् करशो तो ज आवड़े प्रेक्टिस् नहीं करो तो तब आ क्वेश्चन कर सकसो नहीं ओके बाय थैंक यू अँ सुधी राखी आटे बराबर प्रेक्टिस् करो बाकी नेक्स्ट टाइम लेके बाय।